હા જ્યોતિ બોલ. શું કરો છો? કાંઈ નહીં કરતો. હું કેસ હમ. કેમ ફોન કર્યો તે મને? દીદીનો ફોન આવેલો મારામાં. હા હું કે હા. તો એ દીદી છે ને મારા ભાઈના ઘરે ગઈ છે હા, અમદાવાદ. તો તમે એકલા છો? હું એકલો જ છું તો રહેવાનો ને. હવે કોણ હે ઘરે બીજું? હા, હું આવું ને. તારું શું કામ છે? તું ના આવતી? કેમ? શું તારે શું કરવું છે અહીંયા આવીને? પણ દીદી ઘરે નથી એટલે. નહીં તો બીજા બધા હશે ને. નહીં આવતા રહે, તું ના આવતી. જો જીજુ તમે આવું ના કરશો. હું તમને બહુ લવ કરું છું. વાલી બેઠી રે તું. હજી કેટલી નાની નમકી હોય આવું બધું કરસ તું. શરમ નહીં આવતી તને? હું કે નાની જો તો મોટી જ છું ને. કઈ મોટી છો? હમણાં 12મું પાસ કર્યું તે 17 વર્ષની એ હવે. તે 12મું પાસ કર્યું તો મોટી જ કહેવાય ને. કાંઈ મોટી ના કહેવાય. હજી કશું મોટું થયું નહીં. મોટી મોટી કરે છે. જીજુ તમે આવો છો ને, મને આવું કશું કહેશો નહીં. હું તમને બહુ લવ કરું છું. તમે મારી દીદીને છોડ દો ને મારી સાથે આવતા રહો. તારી દીદી જોડે લગ્ન કર્યા હે, તારી જોડે હું આઈને કરું? હું નનકી હોતું ને હજી તારી જોડે આવું? તારે હજી ઉંમર નહીં તારી આવું બધું કરવાનું. પણ તમે એક દિવસ નહોતું મારી પાસે કર્યું બધું? એ તો મેં પીધું તું એટલે હવે મને ધ્યાનમાં નતું કાંઈ કશું. કોણ હે શું હે તો એવું તો તમે કેટલી વાર કર્યું હશે? કેટલી વાર નહીં કરી હોય. તું બધું આમ ભૂલી જા. કાંઈ મોટી થઈ નહીં બધું કરસ આવું બધા ધંધા તારા. હું મોટી જ છું, બરાબર છે. મારો એક ફ્રેન્ડ છે, એ મને કેટલા સમયથી પ્રપોઝ કરે છે, પણ તું એને હા નથી પાડતી કે હું તમારી રાહ જોઉં છું. તું ચોરી નાની હો હજી. તારે હજી મોટું થવાનું છે. બહુ બાકી છે હજી તારે. તો હું મોટી તો પછી તમે કરશો? પછી તારે હવે લગ્ન કર ને તું. લગ્ન થાય તમારા સાથે લગ્ન પછી કરવા કરવું હોય બધું. પણ મારે છે ને તમારી સાથે લગ્ન કરવા છે. ચોરી મારા લગ્ન થઈ ગયા છે, ખબર નહીં તને? ચલો ને આપણે કંઈક જતા રહીએ. ક્યાં જતા રહીએ? તમે આવું ના કરશો? હું તમારા ઘરે આવું છું તાત્કાલિક. મને રહેવાતું નથી એટલા માટે. તું ના આવીશ અહીં મારે ઘરે. અહીંયા મારી બૂચ મારશે ઘરવાળા. અને તમારા ઘરે કોઈ પાડોશી બધા અહીંયા મારા ઘરની સામે જોઈને જ બેઠા હોય છે બધા. એ તો હું તમારી સાડી જ થઉં ને. તમે ક્યાં આપણે ખોટું છે એમ કરીને હું આવીશ. તું કાંઈ નહીં હવે. તું ના આવતી મારા ઘરે. હું તમારા ઘરે આવું. મારે નહીં કઈ એવું બધું કરવું. તાર બેન હે બહુ મજા આવે તાર બેન. એક દિવસ તો તમે મજા હસે તો કરતા હતા. મેં બધા ફોટા પણ પાડ્યા છે. હું મારી બેનને બધા ફોટા બતાવીશ ને કહીશ કે આ તમારો ઘરવાળો છે ને બહુ અશ્લીલ છે, બહુ ખરાબ છે. હું તો બધું જ કહી દઈશ મારી બેન. પણ એ બધું ખોટી વાત છે. તને ખબર તો હે બધું કેમનું ફોટા પાડ્યા તે બધાના. તેથી મેં પીધું તું એટલે તે ફોટા પાડી લીધા હશે ને મારો ફાયદો ઉઠાયો હશે. તમે મારો ફાયદો ઉઠાવેલો મને યાદ છે. તમે છે ને હું તમારા ઘરે આવી હતી. હું પેલું તમને લોટ આપવા ઘરે આવી હતી ને તો ઘરે કોઈ નહોતું, મને ખ્યાલ છે. આ જમવાનું આપવા માટે આવી હતી. તો તમે બરાબર પીધું હતું. બધી તમે મને ડાર્લિંગ કરીને છે ને મને મારો કિસ્સો કરીને મને બધું મજા કરાવડાવી હતી. મને ખબર છે. હા પણ એ બધું હવે કાંઈ નહીં. તું ભૂલી જા બધું ને. હવે કાંઈ નહીં. તું ફોન મૂક હવે. બીજું કાંઈ. તમારા લીધે છે ને મારા પેલા મારા ફ્રેન્ડને હું ના પાડું છું. એને મારી ઈચ્છા છે પણ હું ના પાડું છું. તું ના પાડ કે હા પણ મારે કાંઈ લેવા દેવા નહીં. તું મને ફોન ના કર હવે બસ. તારી બેનને કરવો હોય તો કર, પણ તું મને ના કર. કેમ? મને શું વાંધો છે? તને તું ચોરીની નાની હો. મોટી હે તો તને ઠોકી કાઢે. હજી 1 વર્ષ તારે મોટું થવાનું. હું તો નાની પણ મોટી જ છું. મારું બધું મોટું જ છે. કાંઈ મોટું નહીં જ હવે. તાર બેનનું જોયું કેવડું છે? એ તો મારી દીદી મોટી જ કહેવાય ને. તો મોટી જોઈ ને. મોટી જોઈએ તો મોટી છે. તારથી 2 વર્ષ મોટી છે તો કેટલી મોટી લાગે છે? બધું મોટું નહીં એને. તારે હજી 1-2 વર્ષની રાહ જો, પછી તું કર બીજા જોડે. જેની જોડે કરવું એની જોડે. હું તમારા ઘરે આવું છું તારે. બીજું કઈ નથી. મારી ઘરે ના આવતી તું, તને કહી દઉં. અને મને હવે પછી તમારા ઘરે આવું છું ને. હું તમારા ઘરે આવું છું ને કે તમે તમારા ઘરે આવવા ના પાડશો ને. હું દીદીને બધા ફોટા મોકલું છું કે તમારા આજુ આવું બધું કરતા હતા. પછી તમારા મારા દીદીના છૂટાછેડા કરતા પછી તો સીધું તમારા ભેગે આવી જઈશ. પણ તને એવું કરવાનું મળશે શું? તું તારી દીદીની જિંદગી બગાડસ તું બેઠી બેઠી. હે? હા તાર દીદીની. ચલો હું એને કશું કહું નહીં પણ તમે મારે ખોરાક કરવા દો પ્લીઝ.
નહીં કરવું મારે તારી ભેગે, નહીં કરવું, જા. ને કહું તમારા ઘરના ફોટા બતાવી દઈશ કે તમારા છોકરા બધું કરે છે. મારા ઘરના ને તું કશું બતાવતી નહીં, અને તને કહું હું ના કરીશ તું આવું બધું. હલો, હાલો, હું આવું છું તમારા ઘરે. ના આવતી તું તને કહી દઉં હો. હલો. હાલો.